હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ટ્વિંકલ્સ કુકબુક। આજે આપણે દેશી ચણાનું રસાવાળું ખાટું મીઠું શાક બનાવીશું। આ શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તો ચલો આ શાક કઈ રીતે બનાવવું તે જોઈ લઈએ। શાક બનાવવા માટે અહીં મેં એક બાઉલ દેશી ચણાને 2-3 વાર પાણીથી ધોઈને આખી રાત પલાળી રાખ્યા હતા અને બીજે દિવસે સવારે ફરી ચણાને ધોઈ કુકરમાં પાણી સાથે થોડું મીઠું નાખીને ચણાને 8 વિસલ કરીને બાફી દીધા છે। ચણાને આ રીતે દબાવો અને આસાનીથી દબાઈ જાય એવા આપણે બાફવાના છે। પહેલાં આપણે ડુંગળી ટામેટાની એક પેસ્ટ બનાવી દઈશું। તો અહીં મેં 5-6 લસણની કળી, 1 લીલું મરચું, 1 મીડિયમ સાઇઝની ડુંગળી, 2 મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે। અહીં મેં ચોપરમાં બધું ચોપ કરી દીધું છે। જો તમારે મિક્સચરમાં ફાઇન પેસ્ટ બનાવવી હોય તો પણ તમે બનાવી શકો છો। 1 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ લઈશું, જેથી કરીને આપણા શાકની ગ્રેવી થીક થાય। ગેસની ફ્લેમ મીડિયમ કરીને તેલ ગરમ કરીશું। તેલ ગરમ થાય એટલે 1 ટેબલ સ્પૂન જીરું ઉમેરીશું અને બરાબર સાંતળી લઈશું। 2 લવિંગ, અડધો ઇંચ તમાલપત્ર અને 1 તજનો ટુકડો ઉમેરીને બરાબર સાંતળીશું। ગેસની ફ્લેમ સ્લો કરીને ચણાનો લોટ ઉમેરીશું અને લોટને બરાબર શેકી લઈશું, જેથી કરીને તેનો કાચો સ્વાદ જતો રહે। ચણાના લોટનો કલર બદલાઈ જાય એટલે આપણે ક્રશ કરેલા ડુંગળી ટામેટાં એડ કરીશું અને બરાબર મિક્સ કરી દઈશું। ગ્રેવી તળિયે ચોટે નહીં એ માટે આપણે થોડું પાણી એડ કરીશું અને ગ્રેવીને ચડવા દઈશું। 5 મિનિટ પછી તમે જોઈ રહ્યા છો કે ગ્રેવી સરસ એવી ચડી ગઈ છે, તેમાં મોટા મોટા બબલ્સ પણ આવી રહ્યા છે। તો આ સ્ટેજ ઉપર આપણે મસાલા કરીશું। 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, અડધો ટેબલ સ્પૂન હળદર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું। ધ્યાન રહે કે આપણે ચણાને બાફતી વખતે પણ મીઠાનો ઉપયોગ કર્યો છે અને બધું બરાબર મિક્સ કરી દઈશું અને મસાલાને ચડવા દઈશું। જરૂર પડે તો થોડું પાણી ઉમેરીશું અને મસાલાને બરાબર કૂક કરીશું। પાંચ મિનિટ પછી જોઈ રહ્યા છો કે મસાલા ચડી ગયા છે અને કિનારીએથી પણ તેલ છૂટું પડવા લાગ્યું છે। તો હવે બાફેલા ચણા ઉમેરીશું। અને તમારે કેટલી જાડી ગ્રેવી જોઈએ છે તે પ્રમાણે પાણી ઉમેરીશું। ગ્રેવી અને મસાલા સાથે ચણાને સારી રીતે કૂક કરવાના છે કે જેથી કરીને મસાલાની બધી ફ્લેવર ચણામાં એડ થઈ જાય અને ગ્રેવી પણ થોડી થીક થઈ જાય। તો એની માટે આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ કરી ચણાને સારી રીતે કૂક કરી લઈશું। 7 મિનિટ પછી આપણે જોઈ રહ્યા છીએ કે ગ્રેવી એકદમ થીક થઈ ગઈ છે। તો હવે શાકમાં 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેરીશું। અહીં લીંબુનો રસ આપણે થોડો ઓછો લઈશું, કારણ કે આપણા શાકમાં ટામેટાની ખટાશ એડ થયેલી છે। હવે ખટાશને બેલેન્સ કરવા અને ખાટું મીઠું શાક બનાવવા માટે 2 મીડિયમ સાઇઝના ગોળના ટુકડા એડ કરીશું। તમે ગોળની જગ્યાએ ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો। બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી દઈશું। 5 મિનિટ સુધી શાકને કૂક કરીશું। તૈયાર થયેલા શાક ઉપર થોડા કોથમીરના પાન ઉમેરીશું। શાકનો સ્વાદ વધારવા માટે ઉપરથી 1 મોટી ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। તો ચલો હવે સરસ એવું ખાટું મીઠું શાકને સર્વ કરીએ।